તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે આપણે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1 નો ત્રીજો દાખલો ભણેલા. હવે આપણે સ્વાધ્યાય 13.1 નો ચોથો દાખલો ગણીશું. હવે હું તમને રકમ વાંચીને સંભળાવું કે એક હોસ્પિટલમાં ડોક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. એટલે કે આ જે સારાંશ છે એ તમને નીચે પ્રમાણે ડોક્ટરે માહિતી આપી કે આ જે 30 મહિલાઓ છે તો આનું કુલ ટોટલ કેટલું આવશે મિત્રો? તો સિગ્મા fi બરાબર n બરાબર 30 આવશે મિત્રો. તો આ જે મહિલાઓની સંખ્યા કેટલી આવી? તો 30 આવી મિત્રો. અને ધ્યાન આપો, હવે શું તો કે મહિલાઓના પ્રતિ મિનિટ ધબકારાનો મધ્યક તમારે શોધવાનો છે. મહિલાઓનો શું તો ભાઈ પ્રતિ મિનિટ ધબકારાનો મધ્યક તમારે શોધવાનો છે. તો ધ્યાન આપો, આપણે અહીંયા ધારેલા મધ્યકની રીતનું સૂત્રનો ઉપયોગ કરીશું. જો તો મેં તમને પહેલા જ કીધેલું કે કોઈ પણ દાખલો ગણતા પહેલા આપણે શું યાદ કરવું જોઈએ? સૂત્ર યાદ કરવું જોઈએ. તો ધ્યાન આપો, એ ધારેલા મધ્યકની રીતનું સૂત્ર x બાર બરાબર a વત્તા સિગ્મા fi di અપોન સિગ્મા fi થાય. fi એટલે મિત્રો આવૃત્તિનું શું કહેવાય? ટોટલ. તો ધ્યાન આપો, આપણે શું કરીશું તો આ જે તમારો જે પ્રતિ મિનિટ હૃદયના ધબકારા હોય એ શું કહેવાય? તમારો વર્ગ કહેવાય મિત્રો. અને આ જે મહિલાઓની સંખ્યા છે એ મહિલાઓની સંખ્યા કહેવાય fi એટલે આવૃત્તિ કહેવાય. હવે ધ્યાન આપો મિત્રો, એ શું કરશું આપણે કે જે આ વર્ગ હોય એ વર્ગની જે આગળનો ભાગ હોય અને આ જે વર્ગ હોય એની પાછળનો ભાગ હોય એટલે કે અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા બંનેનો સરવાળો કરીને અહીંયા તમે મધ્ય કિંમત મેળવીશું. અને મધ્ય કિંમતને કહેવાય xi. તો શું કહેવાય? અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. તો એક હું તમને કરીને બતાવું. તો ધ્યાન આપો, અધઃ સીમા એટલે કે ભાઈ 65 અને ઉર્ધ્વ સીમા એટલે કેટલા થશે? 68 ભાગ્યા 2. એટલે કે અધઃ સીમા અને ઉર્ધ્વ સીમાનો સરવાળો. તો ટોટલ કરશો તો મિત્રો તમને 133 જવાબ પડશે. અને 133 નો જો તમે ભાગાકાર કરશો મિત્રો તો એ તમને જોવા મળશે 66.8. સોરી, જો એ ભાગાકાર કરીએ આપણે 133 ભાગ્યા 2 તો 2 છંગ 12 એ વધશે 1 અને 3 2 છંગ 12 એ વધ્યા 1 અને એ પોઈન્ટ મૂકીને એ 0 ઉતારીશું એટલે એ 2 પંચા 10 થઈ જશે. તો એ તમારો જવાબ મળ્યો 66.5. બરોબર. હવે મિત્રો ધ્યાન આપજો, આપણને અહીંયા મધ્ય કિંમત છે 66.5 મળી ગયા મિત્રો. હવે આપણે શું કરીશું તો બીજાનો શોધીશું. તો જો અધઃ સીમા આ રહી અને ઉર્ધ્વ સીમા આ રહી, બંનેનો શું કરીશું આપણે? સરવાળો. તો ધ્યાન આપો, અહીંયા શું થઈ જશે કે ભાઈ 68 અને 71 બંનેનો શું કરવાનું? સરવાળો કરવાનો. તો જો 68 અને 71 બંનેનો સરવાળો કરો એટલે 9 અને 6 12 ને 13 139 મળે. હવે આ શું થાય? 139 નો શું કરશો? ભાગ્યા 2 કરવાના. કેમ? અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. તો 2 કર્યા તો 2 છંગ 12 વધ્યો 1 અને નીચે આવશે 9. 2 8 16 અને 2 9 18 તો એ કેટલા વધશે? 1 અને એ પોઈન્ટ ઉતરશે ને એ થઈ જશે 0. તો ધ્યાન આપો, એ 2 પંચા 10 થઈ જવાના મિત્રો. તો એ જવાબ કેટલો આવ્યો તમારો? તો 69.5. તો ધ્યાન આપો, આપણે કેટલા ઉમેર્યા મિત્રો અંદર? તો 66 ને 3 બરોબર 67 68 ને 69 3 ઉમેર્યા. હજુ એક વખત કરી જોઈએ મિત્રો, પછી આપણે એ ગેપ મુજબ મધ્ય કિંમત આપણે અનુસરીશું. તો જો એ કેટલા છે કે ભાઈ 70 ને 70 કેટલા થઈ ગયા? 140 ને 4 ને 1 એટલે કેટલા થઈ જશે? 5. તો 145 જવાબ આવશે. તો 145 ભાગ્યા 2 કરીએ તો 2 સિત્તા 14 થઈ ગયા મિત્રો. એ થઈ જશે 0 0 ઉપરથી ઉતરશે 5 પછી 2 દુ 4 એ થઈ જશે 1.0 કેટલા થઈ જશે? 5 એ થઈ જશે 10. તો 72.5 જવાબ આવ્યો મિત્રો. તો જો અહીંયા તમારે શું કરવાનું? દરેકની અંદર 3 3 ઉમેરતા જવાનું. કેમ? બધાના વચ્ચે જો 3 3 નો ગેપ છે. તો જો 66 પછી 67 68 ને 69 ઓકે. પછી કે સાહેબ 70 71 ને 72 ઓકે. પછી
73 74 ને 75 તો 75.5 પછી પાછો 3 ઉમેરો એટલે કે 78.5 જો 76 77 78 એ જ રીતે અહીં શું કરશું આપણે તો કે એટલે કે 79 80 ને 81 ત્યારબાદ તમે જુઓ તો 81 ને 3 એટલે કે ભાઈ 84.5 તો આ રીતે મિત્રો આપણને તમને અહીં શું મળી ગઈ મધ્ય કિંમત મળી ગઈ હવે આ આપણી રીત છે ધારેલા મધ્યકની રીત છે અને આ ધારેલા મધ્યકની રીત હોય મિત્રો એટલે આપણે શું કરીશું તો તમને ખબર હોય તો અહીંથી ગણવાનું 1 2 3 4 5 6 7 એકી સંખ્યા એટલે આપણે મધ્યક ધારવો કેવો છે એકદમ ઈઝી જે વચ્ચેની સંખ્યા હોય તમારે શું ધારી લેવાનું a તો જો આ 75.5 છે એનો હું ધારી લઈશ a હવે શું કરવાનું તો કે સાહેબ di શોધવાનું આપણે તો જો a તો આપણે ધારી લીધું di કેટલા મળશે તો di નું સૂત્ર થાય મિત્રો di બરાબર xi માઈનસ a આવું સૂત્ર થાય તો શું કરીશું મિત્રો ધ્યાન આપો એ 66.5 છે જુઓ 66.5 બાદ કેટલા કરવાના 75.5 તો જો અહીંયા ઉપર લખું છું 75.5 બાદ બાકી કરીએ તો 5 માંથી 5 જાય એટલે 0 પછી એ થઈ જશે 10 15 માંથી 6 જશે મિત્રો એટલે કેટલા રહેશે તો કે 9 પછી આગળ કેટલા હોય 6 6 માંથી 6 જાય એટલે 0 તો કેટલા વધ્યા 9.0 તો અહીંયા હું લખી નાખું છું જવાબ કેટલો આવ્યો 9 પણ જુઓ આ મોટી સંખ્યાની નિશાની કેવી હતી કે ભાઈ માઈનસ હતી કેમ તો કે જો 66.5 માઈનસ કેટલા કરવાના હતા આપણે 75.5 બાદ બાકી કરીએ મિત્રો તો કેટલો જવાબ મળશે તો કે સાહેબ મળશે જવાબ અહીંયા 9 પણ મોટી સંખ્યાની નિશાની કેવી હતી માઈનસ તો એ -9 ત્યારબાદ અહીંયા જુઓ કેટલા છે કે ભાઈ સાહેબ 69 ની અંદરથી કેટલા 75 બાદ કરવાના તો જો 70 71 72 73 74 ને 75 કેટલા આવે મિત્રો તો 6 કેટલા આયા અહીંયા 6 એ જ રીતે તમે શું કરશો 75 ની અંદરથી 72 બાદ કરો તો કેટલો જવાબ મળશે 3 અને 75 માંથી 75 બાદ કરો એટલે કે 75.5 માંથી 75.5 બાદ કરશો તો મળશે તમારો 0 જવાબ ત્યારબાદ 78.5 માંથી અહીંયા 75.5 બાદ કરશો એટલે મળશે 3 પછી શું કરવાનું મિત્રો જેમ ઉપર સંખ્યા રિપીટ એટલે કે થતી હોય એ જ રીતે નીચે ક્રમમાં લખવાની પણ કેવી ધનની અંદર તો એ 3 હતું બરોબર તો એ 3 એ 6 છે માઈનસ તો એ કેવા થઈ જશે +6 અહીંયા -9 છે તો એ કે ભાઈ +9 આ રીતે આપણને શું મળી ગયું di મળી ગયું મિત્રો હવે di મેળવ્યા બાદ શું કરીશું આપણે તો જો અહીંયા લખેલું છે સિગ્મા fi di શું કર્યું મિત્રો સિગ્મા fi di તો એ જુઓ શું કરીશું પહેલા fi di નો શું કરીશું ગુણાકાર થઈ ગયા પછી એનો શું કરીશું આપણે તો કે સરવાળો તો જુઓ 9 દુ 18 પણ કેવા માઈનસ પછી 6 ચોક 24 પણ કેવા માઈનસ 3 તરી 9 પણ કેવા માઈનસ 8 * 0 એટલે 0 7 તરી 21 4 છંગ 24 અને 9 દુ 18 તો જો મિત્રો અહીંયા આપણને ટોટલ કરવાનું રહેશે આ સંખ્યાઓનું તો આ સંખ્યાઓનું આપણે ટોટલ કરીએ મિત્રો તો પહેલા મેં તમને કીધું હતું કે ભાઈ માઈનસ માઈનસ વાળા હોય એનું આપણે પહેલા સરવાળો કરી નાખવાનો તો સરવાળો કરીએ મિત્રો તો 8 8 ને 4 12 12 ના 9 કેટલા થાય તો 12 ના 10 22 ને 21 21 નો એકડો વધી પડી 2 2 અને 3 બરોબર 3 માં 2 5 તો 51 જવાબ આવ્યો અને અહીંયા ધ્યાન આપજો આ પણ કેવો આવ્યો માઈનસ એ જ રીતે મિત્રો આપણે જોઈએ તો અહીંયા જુઓ 1 ને 4 5 બરોબર 5 ને 8 એટલે 13 13 નો તગડો અહીંયા લખું છું વધી પડી 1 2 અને 3 3 માં 2 5 5 ને 1 6 63 જવાબ આવ્યો મિત્રો તો આપણે શું કરવાનું તો સિગ્મા fi di કીધું છે જો આ માઈનસ સંખ્યા અને પ્લસ સંખ્યા બંનેનો સરવાળો કરવાનો મિત્રો તો જો એ લખું છું સિગ્મા fi di બરાબર -51 વત્તા 63 તો 63 ની અંદરથી પહેલા તો 50 બાદ કરીએ મિત્રો એટલે આપણને 13 મળે અને પછી એક આ એટલે એક બાદ કરો એટલે સિગ્મા fi di તમને મળી જશે 12
ધન 12. કેમ? મોટી સંખ્યાની નિશાની કેવી હતી? ધન. તો ધ્યાન આપો, અહીંયા આપણને સિગ્મા fi મળી ગયો છે મિત્રો. અહીંયા સિગ્મા fi મળી ગયો છે. તો આપણે શું કરીશું? સૂત્રની અંદર કિંમત મૂકીશું. તો ધ્યાન આપો, અને એ કેટલો છે આપણો? તો 75.5. તો જો x બાર બરાબર એની જગ્યાએ કેટલા છે? કે ભાઈ 75.5 વત્તા સિગ્મા fi કેટલા છે? 12 ભાગ્યા કેટલા છે અહીંયા? સિગ્મા fi તો કે સાહેબ 30. હવે શું કરીશું મિત્રો? આપણે ભાગાકાર કરીશું. તો જો 12 ભાગ્યા 30, અને જો 12 કેવી છે? નાની નિશાન, એટલે કે નાની સંખ્યા, અને 30 મોટી છે, તો એ પોઈન્ટ મૂકી 0 ઉતારીશું. 3 ચોક 12, એ 30 ચોક 120, તો એ 0 0 0 થઈ ગયું. અને x બાર ની કિંમત કેટલી આવી? 75.5 વત્તા કેટલી આવી? 0.4. ચલો દાખલો આગળ વધારું છું કે 0.4. હવે શું કરવાનું? આપણે સરવાળો કરવાનો. તો જો 75.5, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, એ પોઈન્ટ ના પાછળ 4 છે, તો 4 અને આગળ 0. સરવાળો કરો તો એ 9 થઈ જશે મિત્રો. હવે થઈ જશે 5 અને થઈ જશે 7. 75.9. x બાર બરાબર આપણને મળ્યું 75.9. તો અહીંયા આપણે ગુજરાતી શબ્દમાં લખવાનું કે ભાઈ પ્રતિ મિનિટ મહિલાઓના ધબકારાનો મધ્યક મધ્યક 75.9 થાય છે. તો આમ મિત્રો આ દાખલો તમારો પૂરો થયો. આની અંદર કોઈ પણ ડાઉટ હોય અથવા ગણિતના અંદર એટલે કે ધોરણ 10 ગણિતમાં કોઈ પણ જાતનો કોઈ પણ દાખલાનો ડાઉટ હોય તો તમે મને WhatsApp કરી શકો છો.